ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રસાવાળું લગ્ન પ્રસંગમાં બને એવું બટેટાનું શાક અને સાથે પૂરી. આ રેસીપીથી આપણે 4 લોકો માટે પૂરી શાક બનાવીશું. તમે સવારના નાસ્તામાં, લંચમાં કે ડિનરમાં બનાવી શકો એવું ટેસ્ટી છે. જો તમારું બટેટાનું શાક લગ્ન પ્રસંગમાં બને એવું ન બનતું હોય તો આ રીતે બટેટાનું શાક જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ. પહેલાં આપણે 4 બટેટા મીડિયમ હોય એવા, તો મારી પાસે એક મોટું હતું એટલે મેં 2 ભાગ કરી લીધા છે. અને જો તમારે રસો થોડો જાડો અને વધારે જોવે તો એક બટેટું તમારે નાનું એવું વધારે ઉમેરી દેવાનું. પોણો કપ જેટલું પાણી, 1 ટીસ્પૂન મીઠું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર 3 વિસલ કરી લઈશું. ત્યાં સુધીમાં આપણે પૂરી માટેનો લોટ બાંધી લઈશું. તો અહીંયા બાળકો છે એ પૂરી વધારે ખાતા હોય છે, તો હું 3 કપ ઘઉંનો લોટ, રોટલીનો લોટ, અને એમાં આપણે ખાડો કરી વચ્ચે 1 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે અને 2 થી 3 ટીસ્પૂન તેલનું મોણ નાખી દઈશું. 1 ટીસ્પૂન અજમો લઈ અજમાને હાથેથી મસળી ઉમેરી દઈશું અને લોટને એકદમ સારી રીતે બધી સામગ્રીઓ સાથે મિક્સ કરી દઈશું. અહીંયા તમે મોણ ઓછું નાખશો તો પણ તમારી પૂરી ફૂલેલી અને પોચી બનશે. લોટ તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, રોટલીના લોટ કરતાં કઠણ રહેવો જોઈએ. જ્યારે તમે પૂરી વણો ત્યારે તમારે લોટની કે તેલની જરૂર ન પડે, તો એ રીતે લોટ બાંધવાનો છે. તો 1 કપથી થોડા ઉપર પાણીની તમને જરૂર પડશે. તો આ રીતે તમે જોઈ શકો છો લોટ કઠણ છે. લોટને મેં બાંધી લીધો છે. થોડું અમથું લોટ ઉપર તેલ ઉમેરી અને લોટને થોડો મસળી લઈશું. તો લોટને આપણે પછી વધારે મસળીશું. અત્યારે આપણે થોડું મસળી ઢાંકી અને 15 થી 20 મિનિટ જેવો સાઈડમાં મૂકી દઈશું. તો આ રીતે લોટ આપણો તમારે રેસ્ટ કરવા દેવાનો. પહેલેથી તમારે લોટ બાંધી દેવાનો અને કઠણ ખાસ ધ્યાન રાખવાનો થોડો, એટલે તમે જ્યારે એને વણો ત્યારે તમારે એને લોટ વાપરવાની જરૂર ન પડે. તો હું ઢાંકી એને સાઈડમાં મૂકી દઈશ અને ત્યાં સુધીમાં આપણા બટેટા બફાઈ ગયા છે. આપણે રસાવાળું બટેટાનું શાક બનાવી લઈશું. તો બટેટા સારી રીતે બફાઈ ગયા છે. બટેટાની છાલ ઉતારી અને બટેટાના હું મોટા ટુકડા કરી રહી છું. તમે નાના નાના મીડિયમ ટુકડા પણ કરી શકો, પણ લગ્ન પ્રસંગમાં બટેટાના જે ટુકડા હોય એ મોટા મોટા હોય છે, રસો થોડો વધારે હોય છે. તો અહીંયા મસાલો હું સેમ એ રીતે કરી રહી છું. તમે તમારા રીતે રસો પણ વધારે કરી શકો. તો બટેટાના ટુકડા મેં કરી લીધા છે. હવે આપણે બટેટાનું શાક વઘારીશું. તો એના માટે એક પેન લેશું. એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તમે વધારે પણ તેલ આમાં ઉમેરી શકો છો. તેલ ગરમ થાય એટલે અડધો ટેબલ સ્પૂન જીરું, જીરાનો કલર થોડો બદલાવા લાગે એટલે 1 મોળું મરચું, એના 2 મેં વચ્ચેથી ભાગ કરી ઉમેર્યું છે. તીખું નથી લેવાનું, શાક આપણે લાલ મરચાંમાં વધારે બનાવવાનું છે. સાથે 15 થી 20 મીઠા લીમડાના પાન અને અડધી ટીસ્પૂન હિંગ, અને સાથે આપણે 1 ટમેટું મોટું અને લાલ હોય એવું લેવાનું અને ઝીણું કાપી આ રીતે ઉમેરી દઈશું. અહીંયા ટમેટું છે એ ઓપ્શનલ છે, પણ શાકનો કલર સારો આવે એટલા માટે મેં 1 ટમેટું લાલ હોય એવું લઈ મોટું ઝીણું કાપી એ ઉમેરી દીધું છે. અને સાઈડમાં આપણે એક બાઉલમાં આંબલી ગોળનો રસો તૈયાર કરવાનો છે. તો એના માટે 1 ટેબલ સ્પૂન જેટલી આંબલી, મોટો ચમચો જેટલી, અને એમાં આપણે ગરમ પાણી, એકદમ ઉકળતું ગરમ પાણી મેં ઉમેર્યું છે. આંબલી ડૂબે એટલું જ પાણી મેં ઉમેર્યું છે. અને સાથે એમાં 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ ખમણીને ઉમેરી દેવાનો. મિક્સ કરી દઈશું અને 5 મિનિટ જેવું ગરમ પાણીમાં એને પલાળવા દઈશું. તો લગભગ 3 મિનિટ જેવું મેં ટમેટાને સાતળી લીધા. ટમેટા સોફ્ટ થઈ ગયા. હવે આપણે ટમેટામાં મસાલા ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હળદર. હળદરનું પ્રમાણ આ શાકમાં ઓછું હોય છે, લાલ થોડું વધારે બનાવવાનું હોય છે. 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1/2 ટીસ્પૂનથી 1 ટેબલ સ્પૂન સુધી તમારે ધાણા જીરું પાવડર ઉમેરવાનો. જેટલો ધાણાનો પાવડર વધારે ઉમેરવો હોય એટલો ઉમેરી શકો છો. એનાથી રસો તમારો શાકનો જાડો થશે. અને બાફેલા અને કાપેલા બટેટા ઉમેરી દઈશું. થોડા બટેટા આપણે બચાવીશું. આ બટેટા હું રસો જાડો કરવા માટે પછી વાપરીશ. અને પહેલાં મેં ઓછું મરચું વાપર્યું છે, કલર આવી જાય એટલા માટે. પછી આપણે જરૂર લાગે એ પ્રમાણે મરચું ઉમેરીશું. કાશ્મીરી લાલ મરચું મોળું હોય છે, તીખું નથી હોતું, એટલે શાકમાં કલર લાલ લાવવા માટે તમારે કાશ્મીરી લાલ મરચું વાપરવાનું. હું અહીંયા એવરેસ્ટ બ્રાન્ડનું વાપરું છું, પણ તમે કોઈ પણ બ્રાન્ડનું કાશ્મીરી લાલ મરચું કે ઘરમાં દળાવેલું પણ વાપરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો તેલમાં મસાલા સાથે બટેટાને થોડા સાતળી લેવાના એટલે શાકનો કલર સારો એવો આવે. હવે આપણે થોડું લાલ મરચું પાછું ઉમેરી દઈશું. તો 2 ટીસ્પૂન જેટલું ટોટલ મેં કાશ્મીરી લાલ મરચું વાપર્યું.
અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. તો ઘરમાં જ આપણે બનાવતા હોય તો બહુ મસાલેદાર બનાવતા નથી હોતા, અને આ ઘરનો ગરમ મસાલો છે બહુ સ્ટ્રોંગ હોય. તો તમે જો બહારનો વાપરવાના હોય રેડીમેડ તો તમારે 1 ટીસ્પૂન જેટલો ઉમેરવાનો. સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એમાં પાણી, તો મેં પાણી અહીંયા ઉકળતું ગરમ પાણી, તો મારી પાસે કેટલ છે એટલે એમાં મેં ગરમ કરી લીધું છે એ પાણી. અને હવે તમારે અહીંયા રસો જેટલો જોવે એ રીતે પાણી ઉમેરવાનું છે. તો લગભગ મેં પોણો કપ જેટલું પાણી ઉમેર્યું છે. તમે જોઈ શકો છો આ રીતે રસો ઉપર આવી ગયો છે. હવે આપણે જે બટેટાના ટુકડા બચાવ્યા હતા બાફેલા એ આ રીતે મસળીને ઉમેરી દઈશું. અને પછી આપણે એને ગ્રેવીમાં થોડી વાર માટે ઉકાળશું, એટલે આ રીતે પાણીવાળો રસો છે એકદમ થીક અને ક્રીમી ગ્રેવી જેવો થઈ જશે અને એનો સ્વાદ આવશે. સાથે મેં 1/2 ટીસ્પૂન મીઠું ઉમેર્યું. તો પહેલાં મેં 1 ટીસ્પૂન ઉમેર્યું ત્યારે કેમેરો બંધ થઈ ગયો હતો, એટલે 1/2 ટીસ્પૂન જેટલું મીઠું મેં ઉમેર્યું છે. મિક્સ કરી દઈશું અને સારી રીતે આપણે એને 1 મિનિટ જેવું ઉકળવા દઈશું. ઉકળે ત્યાં સુધીમાં આંબલીને પલળતા 5-1 મિનિટ જેવું થઈ ગયું છે. તો આંબલી ગોળનો રસો આ રીતે મસળી અને આ રીતે હાથેથી ગાળી આંબલીના ટુકડા ન આવે એ રીતે આપણે રસો ઉમેરી દઈશું. તો સ્વાદ પ્રમાણે તમારે ટેસ્ટ કરી લેવાનું. તમને જો લાગે કે વધારે ટેસ્ટ સારો જોવે છે તો તમારે વધારે ઉમેરવાનું. હવે 1 થી 2 મિનિટ જેવું આપણે એને ઉકળવા દઈશું, એટલે ગ્રેવી રસો છે એ જાડો થઈ જશે. અને 2 મિનિટ પછી ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે તમારે અહીંયા રસો કેટલો જોવે છે, જાડો જોવે છે, પાતળો જોવે છે, એ રીતે તમે બટેટાના થોડા ટુકડા લઈને પણ મેશ કરી ઉમેરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું આપણું શાક તૈયાર છે. ગેસની આંચ બંધ કરી દઈશું, એને સાઈડમાં મૂકીશ. અને પૂરીનો જે લોટ છે એને રેસ્ટ થતાં લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે. લોટને આપણે ખૂબ જ સારી રીતે મસળી લઈશું. અને પૂરી તમારે નાની મોટી જેવી બનાવી હોય એ રીતે તમારે એના લુવા કરી લેવાના. તો મોટા લુવા હું હંમેશા રાખું, મોટી પૂરી વણું તો ઇઝી પડે. એક સાથે તમારે 2 થી 3 કે 3 થી 4 પૂરી જે લોકો ખાતા હોય એ રીતે ઇઝીલી પૂરી બની જાય. તો આ રીતે એક સાથે લોટ મસળી લુવા કરી લઈશું અને પછી આપણે પૂરી વણતા જઈશું, તળતા જઈશું અને શાક સાથે તમારે એને સર્વ કરતા જવાની. તો લોટ આપણો થોડો સ્ટીફ હોય એટલે તમને લોટ વાપરવાની જરૂર નહીં પડે. અને જો જરૂર લાગે કે લોટ ઢીલો થઈ ગયો છે ભૂલથી, તો થોડું તેલ તમારે લુવા પર લગાવી દેવાનું, પછી આ રીતે વણવાનું. પૂરી આપણે બહુ જાડી પણ નહીં, બહુ પાતળી પણ નહીં, મીડિયમ થીક એવી વણશું. અને મોટી તમારે જોવે એ રીતે વણવાની. બહુ જો જાડી વણશો તો કાચી રહેશે અને બહુ પાતળી વણશો તો ફૂલશે નહીં. તો આ રીતે પૂરી વણતા જઈશું અને તળતા જઈશું. તો તેલ મેં ગરમ કરી લીધું, પછી આપણે મીડિયમ હાઈ સાઈડ ફ્લેમ રાખી આ રીતે પૂરી ઉમેરશું. પૂરી ઉપર જેવી આવવા લાગે હળવા હાથે આ રીતે તમારે ઝારાના મદદથી આ રીતે એને પ્રેસ કરવાનું, એટલે પૂરી આપણી ફૂલી જશે. જેવી ફૂલી જાય એટલે સાઈડ ચેન્જ કરી લઈશું. મીડિયમ હાઈ સાઈડ છે એટલે તરત જ ડિઝાઇન આવી જશે અને 10 થી 15 સેકન્ડ બીજી સાઈડ થવા દેશું એટલે પૂરી આપણી થઈ ગઈ. એ જ રીતે બીજી પૂરી હું તમને નીચેની સાઈડથી પણ બતાવી દઈશ. તો આ રીતે પહેલાં મેં પૂરી ઉમેરી, ફૂલી જાય એટલે આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું. 10 થી 15 સેકન્ડ થઈ જશે એટલે નીચે પણ સારી એવી ડિઝાઇન આવી જશે. તમે જોઈ શકો છો પૂરી આપણી તૈયાર છે. તો ગરમ ગરમ ફૂલેલી પૂરી અને સાથે ગરમ ગરમ રસાવાળું શાક. તો તમે જોઈ શકો છો રસો આપણો બટેટા ઉમેર્યા એટલે જાડું થઈ ગયું છે. અને આ શાક બહુ ટેસ્ટી એવું છે. જો એકવાર બનાવશો તો તમે રૂટીનમાં વારંવાર શાક બનાવો એવું ટેસ્ટી છે. તમે પરાઠા રોટલી સાથે પણ આ શાકને સર્વ કરી શકો છો. તો સવારના નાસ્તામાં ચા સાથે, બપોરે જો રસની સિઝન હોય તો રસ સાથે, અને તમે એને છાશ કે દહીં સાથે પણ આ પૂરી શાક સર્વ કરી શકો સાલાડ સાથે. બહુ ટેસ્ટી એવું લાગે છે. જો તમને આ શાક અને પૂરીની રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો બટેટાનું શાક અને પૂરીની રેસિપી ટ્રાય કરી કમેન્ટમાં જણાવજો કે તમને રેસિપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.